जम सुखમાં વરસાય દી સુખમાં વરસાય દી દુઃખમાં દીવી दुख भगवान देवी मगनी दुख भगवान कसोटी पड़े माथे विपत दुख वगरनी देवी नो मळे मारा बाप प्रहलाद भाई कसोटी पड़े माथे विपत नु वादळू घेराई जाय मारा बाप पण सुखिया माणने સુખિયા માણાને નિંદર જાય સુખિયા માણાને નિંદર દુખિયાને નિંદરું આવે ની દુખિયાને નિંદરું આવે આ તો જેની માથે કસોટી પડી હોય મારા બાપ જેની માથે દુઃખ પડ્યું હોય એને દુઃખની ખબર હોય એને વેદનાની ખબર હોય ભાઈ જન્માથાના હવાગા નીકળા હોય મારા વિહામાં જન્માથાના હવાગા જન નીકળા હોય એને વેદનાની એને ખબર બોલો પાટાનો બાંધનાર માણા પીડા જાણે પાટા પીડા પાટાનો બાંધનાર માણા હોય ને ભાઈ એને પીડાની ખબર ન હોય ભાઈ પણ જેને વિશીના ડંખ લાગ્યા હોય અને સમજે એના માટે છે મારા બાપ શબ્દના માર હોય પ્રહલાદભાઈ એક સનણ પડ્યું શોકમાં મારા વિહામાં એક સનણ પડ્યું શોકમાં ઈંધણા થકું વેસાય ઈંધણા થકું વેસાય પણ મળી જાય કોઈ એનો માલની મળી જાય તો એનો મોઘા થાય જો એનો કોક માલની મળે તો સંદળ ના મૂળ થાય ભાઈ નકળ સંદળ તો ઈંધણા થકું બેસાતું હોય ભાઈ પણ બાપ જે મારું ઉઘરેજિયા કુળ પેલેથી મારા બાપ આયલું આવે છે જન બોવ જન કસોટી જન બોવ દુઃખ પડા જન બોવ દુઃખ જન પડા એને બહુ દુઃખ પડા એને બહુ વેદના સહન કરી છે ભાઈ એ ઉઘરેજની જગ્યામાં મારા બાપ માંડણ મારી માં અરખુડો છે મિત્રો વર્ષોના વાણા વીતી ગયેલા ભાઈ પણ ગમે એટલી કસોટી પડે ગમે એટલું દુઃખ પડે અમર વિહામાં
ઈ દેવીનું નામ મેલતા નહીં, દેવીનું નામ નિલેશભાઈ એ ગમે એટલી કસોટી એની માથે પડે, ગમે એટલું દુઃખ પડે, પણ છતાં એ દેવીનું નામ નો મેલતા ભાઈ. મારા બાપ માંડણ ને મારી માં હરખું વનમાં એકલ જાળવું, મારો બાપ માંડણ વનમાં એકલ જાળવું, વનમાં એકલ જાળવું. મારા બાપ માંડણ વનમાં એક ઝાડવું હતા ભાઈ, અને મારી માં હરખું રાફુકિયા કુળની દીકરી ભાઈ. આ માવુને જાજા જહના દેવાય મારા બાપ. એલા યમનમ દેવીઓ હારેના નામ નથી લેવાતા હો, એને પુણ્યવા પાડ્યા છે. વડવાના નામ લઈને એની હારે આપણા માવુના દીકરીઓના નામ લઈશું, એમનેમ નથી લેવાતા. પવન ભુવા એને દેવી હાડું બહુ આહુડા પડ્યા છે. એના પિરિયાની તો એને રાખી છે, પણ જેના નામનો સુડી, જેના નામનો સાંદલો પીરો હોય એને હોત એની પૈત રાખી છે ભાઈ. પણ દુઃખ કોને કહેવાય કસોટી, કોને કહેવાય દુઃખ, કોને કહેવાય કસોટી, કોને કહેવાય. માથામાં બગડ્યું લટું આવી ગઈ હતી ભાઈ, પાપડું પાન હેરી બની ગઈ હતી, ભીની વર્ણા વાળ આવી ગયા તમારા બાપ માંડણ ને મારી માં હરખું ને ભાઈ. સવારનો સમય થાય, હાંજનો સમય થાય, મારી માં હરખું મારો બાપ માંડણ દેવીના મંડળે જઈ અને ધૂપનો ધુવાડો, તેલનો તળસ્યો, ગુગળનો ગાંઠિયો આંખમાં ટપ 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 આફોડાની ધારું થઈ જાય મને. એ મારી સુવારના શોકની દેવી, મારી વડી બેસરી, મારી મુગલી પાવીના ભેખની દેવી મળે. માડી હું માનણીઓ જાણ, હું હરખુડી જાણ, મારી દેવી ક્યાંય જાણશે, મારી દેવી ક્યાંય જાણશે. મારા દુઃખની એને ક્યાંય એને ખબરું નથી, એને મારા દુઃખની ક્યાં એને ખબરું. એ મારી માનવાની, મારી હરખુની દુઃખની, મારી દેવીને ક્યાં નથી ખબર કે હવે થોડોક દી રહ્યો છે. અમે જીવી છીએ ને તા લગી તો એની બંદગી કરશું, એની સેવા કરશું, એની ભક્તિ કરશું, પણ હું માલણો હરખુડી વ્યા જાઉં પછી એને કોણ અગરબત્તી કરશે. મારી માં હરખું મારો બાપ માલણ વાત કરે છે. હરખું ડોસી હા ભડ 80 વર્ષ વીતી ગયા છે ને, આમાંથી ક્યારે પ્રાણ પંખીડું ઉડી જાય ને કઈ ખબર નથી ભાઈ. હાલને એકવાર મારી દેવીનો પૂજાપો કરી લઈ, છેલ્લી વેળાનો પૂજાપો થઈ જાય ને પછી કે છે મરી જાય ને તોય સારું ભાઈ. આપણો જીવડો છે ને એને પારાગતિ મળી જાય. મારો બાપ માલણો મરી નાતો, મારો બાપ એ માલણો મરી માયર કુરી. જાજા રખે દેવી પૂજવા બેઠા, જાજા રખે દેવી પૂજવા બેઠા. પવનિયા ઘોડે મારી નાચ મારા બાપ ની બોલી છે. મારો બાપ હતો ને
મારો બાપ રાજુડો હતો ને 12 મહિના મારી દેવીને કણુકો દેતો. હવે હું પવન્યો પડી તને ખબર છે મારા આત્માની મારી રુદિયાની તને ખબર છે. પણ જોજે જોજે મારા બાપ હુરિયા માનનાજી મારા બાપ હુરિયા માનનાજી મારી માયા નો મેલતી હો. એ દુનિયા ગમે ઈ કે પણ મેં તો તારી હમો શ્વાસો રાખ્યો છે, તારી હમો દોર રાખ્યો છે. પણ તું મને કુવાના કાંઠે ઊભો રાખી. એ મારા બાપ માનણની દેવી, મારા બાપ વાલા વેરાગીની દેવી મળી. મારી વનમાં એકલ જાડવું સૌ મને છેતરતી ની હો, મને ગરીબને મારી ગરીબની દેવી. પણ દેવી પૂછતા હોય ને એલા એકનો એક હાથ ખોટનો દીકરો હોય ને એમાં હરખ ન હોય ને એટલો આમાં હરખ હોય મારા બાપ. અટાણે આત્માનો ઠંડક મળી ગઈ છે હો મારા બાપ. મારી દેવીને અમીના ઓડકાર આવી ગયા ને મારે કાઈ જોતું નથી ભાઈ. મારા માયા ધન દોલત ને શું કરવી છે? મારા બાપ કસ્તુરિયાની, મારા બાપ રાજુ અટાણે હાડકા દાંત કાઢતા છે ભાઈ. મારા બાપ રાજુના હાડકા દાંત કાઢતા છે. દાદા અરખે મારી નાજ મારો બાપ માનણ મારી માં અરખું. હાલ હાલ માનણ નો હાલ. છેલ્લી વેળાનો દેવીને પૂજા ભો કરી લઈ અને પછી કે કદાચ મરી જાઉં ને તોય આપણે હલો વરદા નહીં રહીએ ભાઈ. મારી નાઈટ ને નોતરા દેવા મીડા. હાલો હાલો મારી નાઈટ હાલો મારી દેવીની જગામાં હાલો મારી દેવીની જગામાં હાલો મારી નાઈટ હાલો હાલો મારી નાઈટ મારા માન સરોવરના હસના વાલો. છેલ્લી વેળાને મારા માનણીયાને મારી દેવીને મુઠ્ઠી કણુકો દેવો છે. પણ પેલા નાયત હતી ને અમે હાજમાં મારા પ્રફુલભાઈ વાત કરતા હતા ભાઈ. બહુ હાસી વાત કરી મારા ભાઈ કે પેલા સંદડાપુરી નાયત હતી, ગંગાનો ઘાટ નાયત હતી ભાઈ. દેવીની વાલાસાઈ નાયત હતી. દેવીની વાતો કરતા અને વસ્તી માથે દુઃખ હોય ને હાસો શબ્દ દેવીને હોત કહેતા. રવાદે મળે આ વસ્તી તો નો આવડી છે પણ તારે એના બોલા હમું નો જોવે મળી. મારી માં હરખું મારો બાપ માંડણ અને પેલા એટલી બધી નાઈટ નો થતી ભાઈ. 2-5 મારી 2.5 નાઈટ દેવીને હાપતી તો કરી. દેવીને મુઠ્ઠી ખણુકો તો દેવા બેઠા. પણ વનમાં એકલ જાળવું મારો બાપ માંડણ, મારા બાપ માંડણ વનમાં એકલ આમ દેવીને જમાડવા બેઠો મારો બાપ માંડણ દેવીને જમાડવા બેઠો. આમ મારા બાપ માંડણ દેવીને જમાડવા બેઠા અને હરખું ડોસી મારી નાજ આવા મઢના ફળિયામાં સાથી હમાણો ગુગટ કાઢી ખાલી ખોડો પાથરીને હુતેલી હો. આંખમાં સોદારા આહુડા પડે. જોજે ઓ મારવાની દેવી એ કાલ હવારે વિયા જાહું મળી. પેઢીએ પડવરી જાહે, પેઢીએ પડવરી જાહે. પણ આબો 12 વાગ્યાનો મજલ થયો મારી નાઈટ 12-1 વાગ્યા. આખા રાતની મારી પાસે ક્યારેક દેવી આવે ભાઈ. 3 પોરમાં દેવી આવે. પ્રફુલભાઈ કાયમને માટે ખોડિયામાં દેવી ન હોય, એનો સમય હોય, એનું ચોઘડિયું હોય ભાઈ. દેવી જમીન તો ઊભી રહી તા તો મારા બાપ મારણાના મુખે બોલી હો. ખમા મારી નાજ, ખમા મારી વસ્તી. હમણાં કીધું ને
કે કોક નાય તેવી હોય ને ગણ સપાદન ગણ ભેદું એને દુઃખ દેખાતું હોય હાસુ તો દેવીને કહી દે ભાઈ સડપ દઈને મારા બાપ માનવાનું બાવડું ચાલી લીધું રે રે માડી રે કોને ખમા દેસ અટાણ તારી નાયત તો છે આમાં તારી વસતી ક્યાં તને દેખાય છે અમારા બાપ માનણાજી એ માનણાની દેવી આમાં તારી નાયત તો છે તારી વસ્તી ક્યાં દેખાય છે પણ હાસી નાયત હોય ને પણ હાસી દેવી બોલે ભાઈ જપતી દેવી મારા બાપ માનણાને મુખ્ય બોલી મારી નાયત મને માનણાની દેવી ઓઈશાળો ટપોરો મારો માં આ 80 વર્ષ થઈ ગયા છે ને પણ જો 80 વર્ષે જો નામા ધારી દીકરો નો દો એ તો મને માનણાની દેવી ને મને હરખુડીની દેવી ને મને ખોટ લાગી છે મારી નાયત દેવી રવાદે બોલીને ખોટા બોલી થાય છે મારી એ આ તને સમજ શોભતા નથી તું નજર નાખ અટાણે આ માનણાની ઉંમર તો જોઈ 80 વર્ષની ઉંમર છે મળી અને અટાણે તું દીકરા જેવા દાણ દઈશ અમને નાચને ખબર કેમ પડે મળી પણ તેથી મારા બાપ માનણાના મુખે બોલી હો કે સાવ મારી નાચ અટાણું મારણાના મુખે બોલી સૌ હવારે સમકી વાદી સડે ને આ મઠની પાછળ જો હુકી રાઈડ નું ઠૂઠું ઊભું છે અને હવારે જો હુકી રાઈડ હાથ ગરજા નો કાઢું ને એ તો મારણાના મુખે બોલી ખોટા બોલી મારી નાચ બોલી ગઈ પણ પછી કસોટી મારા બાપ માનણા માથે મારી માં હરખું માથું પડી ગયું ભારે કરી માનંડો હા મારી માં હરખું કે છે આ તું શું બોલી ગયો આમાં તારી મારી પત નહીં જાય આ સાદી જિંદગી આપણી દેવીની પત જાય માનણા નો રવા દે તારે આવા શબ્દ નતા બોલવા માનણા મારી હરખું હું બોલસ
મારી દેવી માથે મને વિશ્વાસ નથી. અરે મારણા લોહા જો હાથ ગરજા નહીં નીકળે ને તો મારી નાઈટ વાતું કરશે. પેલા મારણાના મુખી દેવી બોલી ખોટા બોલી. હા મધરી રાત નો સમય થઈ ગયો. મારી નાઈટ હતી ને સેલા પોળની મલિપા ઘડીક વાર વિહામો લઈ ગઈ. તો હરખું ડોસી મારા બાપ મારણાને વાન કરે તારે કરી મારણા દો હાલ તો ખરા. એ મટની પાછળ જોવા જાય. બોલી રાયડમાં હાથ કોટા કાઢ્યા નો મારી માર ઘૂર બેઠી મારી તું પવડિયાના મખે જમીન બેઠી છો. મારા બાપ વાલિયા નબળા મારી નાજ એ દુઃખ વગર દેવી નથી. હું કસોટી પડે છે ભાઈ. વેદના સહન કરવી પડે. આત્મો બાળવો પડે. બાવા જોગીડા બની જવું પડે ભાઈ. આ કુકડાની જીગા રહી ને આ પેઢી અમારા વણોદિયા કુંડની છે મારી નાજ. અમારા પૂંજા બાપા અને પૂંજા બાપાની દીકરી અમારા ફૂલબા મારી નાય અને અમારા વાલા બાપા હતા ને એના બાપુજીનું નામ પૂંજા બાપા હતું મારી નાય. પણ એકનો એક દીકરી હતી ને અમારા પૂંજા બાપાને કે મારા આ ફૂલ એક દીકરી છે ને અમારા કાપડામાં કામ દઈ દેવું છે. આ પેલાના વડવા કરી હતા ભાઈ. પેલાની માવું કરી હતી. મારા બાપ પુનિયાના મારા બાપ વાલીઓ મારી માં ફૂલને કાપડા માયા કામ દીધું. કાપડામાં કામ દીધું છે મારી નાય. દાદા દહના અમારા વણોદિયા કુંડને દેવાય ભાઈ. અને એ અમારા પૂંજા બાપા રહ્યા ને દીકરીના કાપડામાં કામ દીધું. અટાણે એ આ કુકડાની જગ્યામાં રખો થઈને બેઠો છે મારી નાય. રખા કોણ થાય? એ દાડમાં કોણ થાય? નીલજભાઈ બાપની દેવીનો કંડિયો હોય ને વાહે કોઈ છોડવો ન હોય ને અગરબત્તી કરેવો અને દેવીના ભારત લેનજી ધરતીમાં હમાઈ ગયા ને આ રખા થાય છે. આ દાડમાં થાય. ઈ વણોદિયા કુનો મારો બાપ પુનો આજ જામાં દેવીનો ભારત લઈ મારો બાપ પુનિયો હમાઈ ગયો છે. દીકરીને કાપડામાં કામ દઈ. પણ મારી નાય જે વાતનું મનાણ છે જે મારે વાત કરવાની છે ભાઈ. અમારા વીરા બાપા હતા ને એકલ હતા પ્રભુભાઈ. એનો એકનો એક દીકરો અમારા રયા બાપા. પણ આને ઓછી મૂડી કહેવાય. ઓછા રૂપિયા હોય ને ઓછી મૂડી ન કહેવાય. થોડા પૈસા હોય ને ઓછી મૂડી ન કહેવાય. પણ એકનો એક આયલો આવતો હોય ને ઓછી મૂડી કહેવાય. ઓછી મૂડી મારા બાપ વિરાજી મારો બાપ રોયો ઓછી મૂડી. એ ઓછી મૂડી હતી પણ મેં હમણાં કીધું ને ક્યારેક દેવી બોલી પાડે કાંઈ એમને માટે બોલ નહોતી. મારા બાપ વીરાને હોશિયારું આહુડું પડી ગયું તો મારી મારો રહીલો એકલ. અને
શક્તિ દેવીએ મારા બાપ હુરિયા મારલાની દેવી મારા બાપ વિદ્યા પણ બોલી હો જા મારા વિરિયા અટાડી એકલ સોનતારો રહીલો એકલ છે ને પણ 4 દીકરા દઈ અને જો 4 ગામડા નો રસાવી દઉં ને એ તો તમને મારલાની દેવીને મને ખોટ લાગી દે બધી ના લીમડી મુજ પર કુકડા અને બાળા મારી નાચ લીમડી ની જગ્યામાં અમારા ગોકળ બાપા અને મુજ પર ની જગ્યામાં અમારા નાથા બાપા અને આ કુકડા ની જગ્યામાં અમારા પુના બાપા અને બાળા ની જગ્યામાં અમારા હગરામ બાપા મારી નાચ અમારી નાચ નું ગૌરવ ભાઈ હગરામ ડોહા થઈ ગયા ને અમારા પ્રફુલભાઈ વાત કરતા હતા ભાઈ હિંમતભાઈ જ્યાં જ્યાં સ્વામિનારાયણ નું મંદિર હશે ને ત્યાં અમારા બાપ હગરામ નું નામ હશે ભાઈ આપો આપ એમને દર્શન દીધા હતા ધર્મના સોપડે સડી ગયા છે હગરામ બાપા ભાઈ બાણાની જગ્યામાં અમારા હગરામ બાપા થઈ ગયા हाँ हमारे हमारा फन भाई ની બાપ हमारा राजू बापा ने घीरे थी 501 રૂપિયો આપી અને અમારા રાજુ ભુવાની અમારા વાલા દાદાની બિજલ દાદાની અને 8 દેવીઓ મારા બાપ હુરિયા માનલાની દેવી મારા બાપ અને કુવરા ભા મારી ના હતા હીરા દાદા અમથુ દાદા અસ્તુર દાદા અને રાજુ ભુવા અને એમના દીકરા પવન ભુવા ભાઈ અને હાથમાં આટાણા ભુવા પણ આપી છે મારા બાપ અમારે માજી ક્યાં છે ભાઈ અમારા પવન ભાઈ એકનો એક છે ને અમારા રાજુ બાપાનો મિત્રો અટાણે એના હૈયામાં હરખ નહીં હમાતો હોય પવન ભાઈ બાપની બોલી દીકરો પડાઈ એ 4 ગામડા તો રસાવી દીધા દેવીએ બોલ પાડ્યો ને 4 ગામડા રસાવી દીધા લીંબડી મુજપર કુકડા ને બાળા આ 4 ગામડા તો રસાવી દીધા પણ આ કુકડાની જગ્યામાં અમારા પૂજા બાપા અને એના મારા બાપ વાલા એકલ ભાઈ વનમાય કાલ જાણવું વનમાય કાલ જાણવું મારા બાપ વાલિયો વનમાય કાલ જાણવું સંદણ વિનાની વનરા ને વનરા વગરનું સંદણ મારા બાપ વસ્તી વગરનો ભૂવો અને ભૂવા વગરની વસ્તી હુલી લાગે મારા બાપ એ અમારે જે વાતનું મનાણ છે અમારા પ્રફુલભાઈ બહુ સારી વાત કરી છે મારા બાપ અંતરથી વાત કરતા હતા ભાઈ પવનભાઈ કે અટાણે ભલે અમારા બાપના દીકરા દેવી પૂજે છે પણ અમારા હૈયામાં એટલો હરખ છે ભાઈ
જગતે ઓઠ મેલો જગતે ઓઠ મેલો પણ દીવીના ધર્મ બાપના દીકરા ઓઠ મેલીશું એ બાપના દીકરા હોય ને જગત ઓઠ મેલી દે પણ બાપના દીકરા હોય ને ઓઠ કોઈ દી નો મેલે ભવનભાઈ અટાણી ભેગા બેઠા છે ને એને લીધે આપણે રૂડા લાગી છે મારા બાપ બાપનો દીકરો ઈ બાપનો દીકરો ભાઈ પેટમાં ભરે ને એને ભરે મારા બાપ પણ અમારા વાલા બાપા અને પૂજા બાપાએ કાપડામાં ગામ આપી દીધું મારી માં ફૂલબાઈ ભાઈ મિત્રો પણ કસોટી તો મારા બાપ વાલા માથે પડી છે મારી ના ગામની માલિપા પેલા ક્યાં આપણે કોઈ ગામ ગ્રાહ હતો ભાઈ આપણે પેલા કોઈ ગામ ગ્રાહ હતો નહીં મારા બાપ સિમની માલિપાથી દાંતણ કાપી આવે અને રજવાડા હોય ને રાજા હોય ને ગીરે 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 દાંતણ નાખતા ભાઈ પણ મિત્રો આ કુકડા ગામ રહ્યું ને આખું મારનું ગામ વાણિયાનું ગામ આ ગામ આખું વાણિયાનું હતું મારા દાદા વાલા સિમની માલિપા દાંતણ કાપવા ગયેલા અને આયા વાણિયાનો દીકરો એકનો એક મારી નાઈટ પરણે જેના લગ્ન થતા હતા એના હયામાં કેટલો વરખ હોય છે ભાઈ અને વાલા દાદા ઈ સિમની માલિપાથી દાંતણ કાપી અને ધીરે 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 હાલ્યા આવે મારા બાપ પણ વાજતે ગાજતે દીકરાના લગ્ન હતા ને એમાં રૂના ગાડા મારી નાઈટ ત્યાંથી નીકળેલા અને રૂના ગાડા નીકળેલા માંથી થોડા થોડા રૂના ફૂમકા એ માર્ગની માલિપા રસ્તામાં પડેલા વાલા દાદા મનમાં વિચાર કરતા આવે છે કે આજ તો આ દાંતણ કાપ્યા છે ને મારું પેટનું ગુજરાન થઈ જાય મારી દેવીના મરડે જઈ અને હું વાલીઓ નમી જાઉં ને ધીરે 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 મનમાં આવો વિચાર કરતા આવે ભાઈ પણ તા તો વાલા દાદાને રૂના ફૂમકા દેખાણા ભાઈ એટલે કે આ રૂના ફૂમકા રહ્યા ની લાઈને લઈ લઉં આનેથી મારી દેવીનો હું દીવડો જગાવીશ દેવી હાડુ દી મારા બાપ વાલાજી વીણવા મીડા આ દ્રશ્ય કોઈ ગામનો માણસ હોતો હોય છે ભાઈ અને આયા વાણિયાના દીકરાના લગ્ન વાણિયાના દીકરાના લગ્ન હતા ને એનો તોડો મારી નાચ પગમાં પહેરવાનું કડું ઈ ખોવાઈ ગયેલું વાલા દાદા ધીરે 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 દેવીના મઢડે તો આવ્યા પણ ઈ તોડો ગોતવા મીડા આખું વાણિયાનું ગામ હતું ને એકાબીજાને પૂછવા મીડા ભાઈ એ વરરાજાનું તોડો ખોવાઈ ગયો છે વરરાજાનું કડું ખોવાઈ ગયું છે કોઈને મળ્યું છે પણ કોઈએ વાત કરી ભાઈ ઈ કદાચ એની તોડો જેડો હોય ને અને ઈ તોડું લઈ લીધો હોય ને તો ગામનો ઓલો વાઘરી વાલિયો રહ્યો સિમની માલિપાથી આયલો આવતો તો ને ઈ લેતો તો ને હું જોતો તો વાકો વરીની લઈ લેતો તો મારા બાપ વાલિયા વિશ્વાસી મારા બાપ વાલા વિશ્વાસી
સાંભળ્યું દેવીનો મઢડો ઈ રૂના ફૂંકા વિનાતા ને આવી દીવો દેવીનો જીગવો હોય છે પેલા તો ભાઈ હા આપણા માથે કસોટી પડવા લખેલી છે કોઈ વાત કરીને આ તો વાણિયા હતા ને મારા બાપ વાલા પાસે આવીને ઉભા રહ્યા હો વાલા ડોહા સાંભળજો હાલ તને બોલાવે છે આ તો મારા બાપ વાલાની પગની જાગૃત રૂજવા મળ્યું અરે કરી ભાઈ મારાથી કઈ અપરાધ થઈ ગયો હોય છે કઈ ગુનો થઈ ગયો હોય છે કે ક્યાં આવવાનું છે બાપ કે ગામના સોરે હાલ તારી માથે ખોટો આળ આવ્યો છે તારી માથે ચોરીનો આરોપ આવ્યો છે અને તે વાણિયાના દીકરાનું તે તોડો ચોરી લીધો છે અહીંથી મારા બાપ વાલાને લઈને અને ગામના સોરે ઉભા રાખી દીધા હું પંખીડું મારી નાજ નહીં ભાઈ નો ભાવ પ્રફુલભાઈ નહીં હગાની હગવત ગામના સોરે મારા બાપ વાલાને ઉભા રાખેલા ફરતું ગામ તોડે વળેલું હા વાલા ડોહા હાસુ બોલ તે મારા દીકરાનો તે તોડો તે કરો છોડી લીધો છે મારા બાપ વાલા બે હાથ જોડીને ઉભા રહ્યા હો ભાઈ એ બે નથી સોયરું વાલા ડોહા હાસુ બોલ અને જો હાસુ નો બોલ તો તારે એક આકરી કસોટી તારી માથે તારે સત બતાવવું પડશે પણ નિર્દોષ માણા હોય જેને ગુનો ન કર્યો હોય ઈ કેમ કરીને માની લે ભાઈ પ્રફુલભાઈ કદાચ મારા બાપ વાલા બીકના માયરા માની લે તો તોડો દેવો ક્યાંથી એને તો લીધો નતો ભાઈ પગની જાંગુ ધરજવા મીડી બે હાથ જોડી મારા બાપ વાલાની આંખમાં ટપ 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 આહુડા પડવા મીડા પડે એ મારા બાપ હુરિયા પાલની દેવી મારા બાપ રહીલા વીરિયાની દેવી મળે અટાણે ઉવાલીઓ લગાડ બેનો ઉવાલીઓ લગાડ આમ જે અમારા બાપ વાલા માથે ત્યાં ગામના માણસો પૂછતા હતા તો વાલા ડોહા તે સોયરું ન હોય ને કડું તો તારે એક કસોટી દેવી જોઈએ એક સત દેવું જોઈએ કે કેવું સત બાપ કે હવા હો સાણા લઈ આવી 1000 સાણા લઈ આવી અને આ સોરાની માલપા હમણાં ખડકી દઈ અને એની માલપા મોરો નાખી મોરો કહેતા છે વીલ આવે બાપ ગાડાનું પૈડું જો આ મોરો જો તે ચોરી ન કરી હોય ને તો હવા હો સાણા 1000 સાણા ભરી જાય લાલ ઈંગાડા જેવો મોરો થઈ જાય અને પછી વાલિયા તારાને ગળે પહેરી લેવો જો પણ આ તો સત્ય માણા હતા ભાઈ એમને દેવી માથે વિશ્વાસ હતો એનો પા એ વાલા દાદા એ હા પાડી દીધી કે ભાઈ મેં લીધો નથી ને હું મોરો ગરામાં પહેરી લઈશ પણ તા તો આયા સાજલ સાપરું વારેલું ભાઈ અને ન્યા મારી માં ફૂલ વાટ જોઈને બેઠેલા આવી છે કદાચ કે હમણાં મારો વાલિયો આવશે પણ એવા સમયમાં મારી માં ફૂલ ને કોઈ હમાસાર દીધા ભાઈ મળે તને કાઈ ખબર છે કે શું થયું બાપ કે ગામના સોરે વાલા ડોહાને ઉભો રાખ્યો છે અને એની માથે ખોટો ચોરીનો આરોપ આવ્યો છે તમને કઈ ખબર નથી
તા તો મારી માં ફૂલના સમ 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 રૂવાડા ઊભા થઈ ગયા હો. હમાસર હાઈબ્રા ને કે મારા વાલિયા માથે ખોટો ચોરીનો આરોપ આવ્યો છે કે વડોદિયા કુળની દીકરી મારી નાજ મારી માં ફૂલ પોતાનો દુબળો દે માથે તૂટલ ફાટલ ઓઢળું ઓઢેલું અને પોતાના ઝૂંપડા બહાર નીકળી દોડી હો ભાઈ. પણ એવા સમયે કોઈ રાગની રાવું સાંભળે એવું નતું, કોઈ અરજી સાંભળે એવું નતું ભાઈ. માથે આવા દુઃખ નો પડવા દેતું. પોતાનો દુબળો દેહ સાદલ સાપરું મારી નાચ મેલી મારી માં ફૂલ હાલી નીકળી હો. મારા વાલિયા માથે કસોટી પડી, મારા વાલિયા માથે દુઃખ પડ્યું. પોતાના ઉગાડા પગ લઈને દોડી દોડતા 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 મારી નાચ મારી માં ફૂલ જ્યાં કુકડાના ગામના સોરે જઈને ઊભી રહી ને આવી માવું દુનિયામાં નો થાય હોય. ટપોરા મારે એવી માવું ના દુકાન પડી, આવી માવું ના દુકાન પડી ગયા મારી. એ કેવું પૂન પાડ્યું હોય છે. ગામના સોરેજ આમ નજર માંડીને આખું ગામ ઉભેલું, 18 વરણ ઉભેલું મારી નાજ. વૈષ્ણવ મારા બાપ વાલા હો, જેનો દુબળો દે પગની જાંગુ તો રૂજે છે, બે હાથ જોડેલા છે. મારા બાપ વાલા વચમાં ઉભેલા છે અને ફરતા ગામના માણસો પૂછે છે વાલા ડો હા એ હાસુ બોલી જા, ચોરી કરી હોય તો કહી દે. તો આમ મારી માં ફૂલ દેન જોવે ને તો આંખમાંથી શ્રાવણ ભાદરવો વિયો ગયો.
દુઃખ નતા નાખવા મને પોતાનું અંગની માથે મારી નાદ ઈ કાપડું હતું ને ઈ કાપડું ફાડી નાખ્યું પોતાની પગરીયું લડુ હતી ને છૂટી કરી નાખી અને મારી માં ફૂલ પોતાની પગરીયું લડુ ખુલી કરી અને ધૂળના મુઠા પીરાવો મારી નાદ ધૂળના મુઠા બનાવી માથે આવું દુઃખ પડે નકર મારી આવું દુઃખ નો પડે ખોટો ચોરીનો આરોપ નો આવે હો આમ મારા બાપ વાલા ઉભેલા આમ મારી માં ફૂલ ધૂળના મુઠા ભરી ભરીને પોતાના માથામાં નાખવા માંડી હો રતન કરવા માંડી દેવી કહું છું તારા મનના ઓરતા હતા ને અને મારી રાજુડાની બોલી પાળવા ઉભો થયો છો ને તને ભૂવા પડી આપી છે ને પણ કોઈ આજ મારી નાચ જો ઓછાનો ટપોરો મારી જોજે જોજા જોજા મારા બાપ મનલાજી મારા કાકા ધન મળે પણ બાપ એ મારી સુવાના શોકની દેવી મારી બની બેસી એ મારી બાનિયા કુકડાના બાંગની દેવી મળે મારા બાપ હોરિયા માનવાની દેવી પણ જેથી મારી નાથી મુગલા નામનો પઠાણ હતો ને કુકડાનું ભોજન કરી ગયો હતો પ્રફુલભાઈ આ મારી વડી બેસીનો રાગ તેથી આરાધ કર્યો હતો ભાઈ અમારી બિલડીની જગ્યામાં હજી થાય છે કેવો રાગ કર્યો હતો કુકડિયા મારી ભોજન તેરા તાવાના પણ મુગલના પેટમાં બોલાવ્યો રે મારી બળીઓ હાકમ દેવી બેસરી રે આહા મારી પાડો તે ઇન્દ્રવાનો પ્રહાર પણ ક્યાં બેસી વાહો રે
વાલ્યો હાકમ દેવી બેસરી રે આહા બાપ ગામના સોરે ફરતું ગામ ઉભેલું ભાઈ વચમાં મારા બાપ વાલા ઉભેલા આમ 1000 શાળાનો ભઠ્ઠો થઈ ગયેલો મારી નાય આમ મારી માં ફૂલ રધન કરે હે મારા બાપ હુરિયા મારણાની દેવી મારા બાપ રહીલા વીર્યાની દેવી મારી તારે આવું નહોતું કરવું કે કીધું હોત ને કે ખાડો કર્યો હોત ને મારી અમે ડટાઈ જાતો હું વાલ્યો હું ફૂલડી એ મીઠાની ખાણમાં ડટાઈ જાત મારી પણ આવું તારે નહોતું કરવું ફરતા ગામના માણસો ઉભેલા વાલાડો હા હવે દલીલ કરમાં અપીલ કરમાં કાતો તું માની જા કે તે તોડાની ચોરી કરી છે અને કાતો 1000 સાણાનો ભઠ્ઠો રહ્યો ને એમાં મોરો નાખ્યો છે ને તારા ગળામાં પહેરી લે વિપાતનું વાદળું ગેલાડું વિપાત બાપ વાલિયા માથે મારી બા ફૂલ માથે બે જણા મારી નાતી ફરતા ગામના માણસો ઉભા હતા ને વચમાં ઉભેલા જેનો દુબળો દે પોતાની ભગરિયું લટું છૂટી મેલેલી માથામાં દૂડું નાખે આમ જ્યાં મારી માં ફૂલ રધન કરે છે ને તો મારી નાય મારા બાપ વાલાની પગની જાગુ ધ્રુજવા મળ્યું રવા દે મારી ફૂલડી રવા દે એ હોશિયાર આહુડા પાડમાં હું રાયલા વિલિયાની દેવી હજી બેઠી છું હું સુવારના શોકની દેવી વડી બેસી મુગલી ભરૂચી ઉગતાના ધડાની મેલડી હું વાણ વટી હું સીધુડી મેલડી હજી બેઠી છું જેમ કડીના મલાવરાએ મારા હુરિયા માથે લાગ માંડ્યો તો અને ગેલી આઠણ માથે બેહાડીને મારા હુરિયાનું હામીયું કરાવ્યું હતું ને એમ જો આજ મારા વાલિયાનું હામીયું ન કરાવું ને તો મને રાયલા વીરિયાની દેવીને મને ખોટ લાગી ગઈ મને અરે માડી હમણાં 1000 સાળાનો ભઠ્ઠો તૈયાર થઈ જાય મારો વાલિયો મોરો ગળામાં નાખશે મારો વાલિયો મરી જાય તને હારું લાગશે મારો મનલાજી એ તને હારું લાગશે ને આમ જ્યાં મારી માં ફૂલે ટપોરો માર્યો ને તા તો ગાની ખરી હોય ને એવડું વાદળું સીડું મારી નાય આ દેવી કરે મારા બાપ દુનિયામાં કોઈની તાકાત નથી ભક્તિમાં એટલી તાકાત છે ને કે હોય હૈયા તણો વિશ્વાસ સીધલા તણા ઢીંગલા ધૂણે મારા બાપ મારી માં ફૂલે ટપોરો માર્યો ને તા તો ગાની ખરી જેવડું માથે વાદળું સીરું અને વાદળું મારો બાપ વાલો ભારે મારી માં ફૂલ ભારે આમ જે 1000 સાણાનો ભઠ્ઠો હતો ને માથે ટપક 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 સાટા મીના પડવા તો મારી માં ફૂલ ને મારા બાપ વાલિયાને ખબર પડી ગઈ આવી આવી મારી વલ્લાજી દેવી
મારો ફૂલનો પોકાર હાબરી મારો વાલિયાનો પોકાર હાબરી મારી દેવી યારી એ કાની ખરી જેવું વાદળું હતું ને એમાંથી અંદરા ધાર મીડો વરસાદ પડવા માંડ્યો અને ગામના માણસોએ કીધું તું કે વાલા ડોહાજો તું હાસો હોય ને તો આ મોરો પહેરી અને હાડા તેને ડગલા તારા હાલવું જોઈએ પણ જો આજ હું કુરિયા મારણાની દેવી હું રાયલા વીરિયાની દેવી હું વાલિયાની દેવી જો મારા વાલિયાને જો મોરો પહેરવા દઉં ને એ તો દુનિયાની માલિપા મને હુરિયા મારણાની દેવીને મને ખોટ લાગી દે મારી ના એક ગાની ખરી જેવડું વાદળું હતું એમાંથી મારી નાદ એ 1000 સાણાનો ઢગલો હતો એમાં મોર પીડ્યો હતો ને એ મારા બાપ વાલાને પહેરી જા હાડા તે ઢગલા હાલવાનું હતું ને એ મોર હાથે હાલવા મીડ્યો એટલો વરસાદ પીડ્યો મારા બાપ તા તો ગામના માણસો નજરો નજર જોવે છે ભાઈ કે આ વાલિયો હાસો લાગે છે અરે મારી આમ નહીં પણ આજ મારા વાલિયા માથે લાગ માંડ્યો છે મળી એકથી કડીના પલાવરાને તે ધુણાવ્યો હતો ને અને ગઢના કાંગરે તું બેઠી હતી ને એમ જો આ કુકડાની જગ્યામાં 9 નંબર પાડીને તો મારા વાલિયા ભાગલે દેવી હોય મળી અને આવી હો ખમા મારા વાલિયા ખમા મારી ફૂલડી આજ આ વાણિયાએ મારા વાલિયા હમો લાગ માંડ્યો છે પણ જા જો કુકડાની જગ્યામાં તો હુરિયા મારણાની દેવી જો વાણિયાનો વોઇસ રહેવા દઉં ને એ તો દુનિયાની માલિપા મને હુરિયા મારણાની દેવીને મને કોઈ લાગે વાણિયા લાગ લીધો તો ને અટાણે આખા કુકડાની માલિપા કે વાણિયાનો છોડવો નથી રહેવા દીધો મારા બાપ ગુરિયા મારણાની દેવીઓ એ તેથી તો મારી માં ફૂલે રધન કર્યા હતા મારા બાપ વાલાએ રધન કર્યા હતા પણ આવા સમયની માલિપા મારા ભવનિયા કોઈ મારી વંજી માથે કાઢી આંખ કરે અને જો હું મારણાની દેવી જો આંખોના લોસન નો કાઢી લઉં ને તું તો મને વાલિયા નવરાત્રીની દેવીને મને ખોટ લાગી છે બાપ
બદલી રાત નો સમય બની ગયેલો પ્રફુલભાઈ મારો બાપ માનણ મારી માં હરખું મઢ પાછળ જોવા જાય પણ રાણની માલિપા કોટા ભારે નહીં ને તો વરીને પાછા મઢડે આવીને બેસી જાય મારી નાચ ઉતેલી હો ભાઈ ભારે કરી માનંડો હા દેવી બોલી ગઈ મારા માનલા દેવી બોલી ગઈ જો હાથ ગરજા નહીં કાઢે ને અને આ રાણ કોળા હે નહીં ને તો આપણી દેવીનો બોલ ખોટો પડશે મારણા ડો પણ હું કર લાકડા કોળાવે મારા બાપ માનણાજી દેવી મારા બાપ વાલિયાજી દેવી બધી રાત નો સમય બની ગયો મારી નાચ ઘણી વાર જપી ગયેલી મારી માં હરખું વાત કરે છે માનો ડોહા દેવી તો જમી ગઈ અને બોલ તો પડી ગઈ પણ હવે હવારે સમકીવાદી સડશે તો રાયણે કોટો નહીં કાઢે ને તો નાયતમાં ગીલા થાય હાલ હાલ માનો ડોહા હાલ હવે જગત મેલી હાલી નીકળી મારણા હવે જગા મારે વાય નહીં મન માનણા હવે જગા મારે વાય નહીં મદની રાતે મારો બાપ માનનો મારી માલખું મારી બેટોલી દેવીની જગત મેલી મારી નાચ ને હુતી મેલી એ હાલી નીકળા પણ મારી નાચ એલા દેવી બોલી તી ખોટા બોલી થાય નો થાય મારા બા હાગ સિસમ ને સોનું કોઈ દી જૂનું નો થાય દેવીના વેણ જૂના નો જા મારો બાપ મારલો મારી માં હરખું રોતા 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 જે ઉગ્રેજના સીમાડે પૂગ્યા ને આ તો આયા મારી નાચ જાગી ગઈ પેલા માનવ ડોહો ને હરખું ડોહી ક્યાં ગયા અને દેવી બોલી છે આલો તો ખરા કે હવારે જે સમકીવાદી સડે હુકલ રાયને ફોટો કાઢીશ આમ જે અમારી નાયત જોવે ને ફૂકી રાડે હાથ કોટા હાથ ગરજા કાઢેલા ઓ મારા બાપ માનણાજી દેવીએ હાથ કોટા કાઢે તો મારા બાપ માનણા ને મારી માં હરખું ને મારી નાયત ગોતવા મળી કે માનણ ડોહો ને હરખું ડોહી ગઈ ક્યાં તો કોઈએ વાત કરી બાપ ઈ તો જગત મેલીને હાલી નીકળા છે પણ તેથી મારી નાયત મારા બાપ માનણા વાહે મારા બાપ મારી માં હરખું વાહે ગયા થાવ રવાજો રવાજો મારા બેલા બળલા હસલાઈ સલાવત ને પાછા વલી ઉભાર્યો માનો ડોહા હરખું ડોહી ઉભાર્યો મારી નાયતે હાથ કર્યો કે તમારી દેવી બોલીને હકલ રાયડે હાથ કોટા કાઢ્યા છે યો મારી નાથ આ હાથ કોટા કાઢ્યા ને એવું 9 મહિને 13 દે તો નામાધારી દીકરો દઉં તો હુરિયા નામનો એ તો મેં માલનાની દેવીએ દીધેલો હતો મારી નાચ માલનાની દેવીએ દીધેલો હતો મારી